હાય ફ્રેન્ડ્સ, તમને બધાને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામના. અને આજે હર તરફ એક જ ગીત વાગી રહ્યું છે, રંગીલા રંગીલા દેશ મેરા રંગીલા. તો આજે આપણે એવું કંઈક રંગોથી ભરપૂર આ પકોડા કઢી બનાવી રહ્યા છીએ. અને વિડીયો અંત સુધી જોજો, કારણ કે એમ ઘણી બધી ટિપ્સ આપેલી છે કે તમે જો આ રીતે ફોલો કરશો આ ટિપ્સ તો એકદમ પરફેક્ટ એવી પકોડા કઢી બનીને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂઆત કરીએ. તો પકોડા કઢી બનાવવા માટે આપણે જોઈશે બેસન. તો બેસન 1 કપ લઈ લઈશું અને સ્વાદ પ્રમાણે થોડું એવું આપણે નમક પણ એડ કરી દઈશું. અને બીજું કે અડધીથી થોડી નીચે આપણે બેકિંગ પાવડર એડ કરવાનો છે અને ત્યાર પછી થોડું એવું પાણી એડ કરી દઈશું અને થોડું થોડું ધીમે ધીમે મિક્સ કરતા જઈશું. મતલબ આમાં કેવું છે કે થોડું થોડું પાણી એડ કરવાનું ને પછી મિક્સ કરવાનું. જ્યારે એકદમ પરફેક્ટ બની જાય ત્યારે તમે ઇવનલી મેચ કરી શકો છો. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. એટલે મતલબ કેવું છે કે આ બેસન છે તો એમાં ગઠ્ઠા ના રહે, એટલે એક સામટું પાણી એડ ન કરવું અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે આને એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને બધાને એક ગુડ ન્યૂઝ આપવાના છે. આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. 2 દિવસની અંદર જ આપણી ચેનલ યુટ્યુબે મોનિટાઈઝ કરી દીધી છે. તો તમને બધાને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કર્યો અને મારો વિડીયો ઘણી જગ્યાએ તમે વિડીયો શેર કરો છો અને મારા સબસ્ક્રાઈબર પણ છો અને મારા વ્યૂઅર. તો મારા વ્યૂઅર અને મારા સબસ્ક્રાઈબને ખૂબ ખૂબ આભાર તમારો કે આજે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. ઘણી બધી વાર લાગે છે યુટ્યુબ પર ચેનલ મોનિટાઈઝ કરતાં, પણ યુટ્યુબે આપણી ચેનલને 2 દિવસની અંદર જ મોનિટાઈઝ કરેલી છે. તો ખૂબ ખૂબ આભાર તમારો બધાનો અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલને આપણે આગળ વધારીશું. તો આ રીતે આપણે બેટર બનાવી લીધું છે. થોડું થોડું પાણી એડ કરીને જો આ રીતનું બેટર બનાવવું છે. ત્યાર પછી અહીંયા 3 કપ પાણી આ તપેલીની અંદર આપણે એડ કરી દઈશું અને એમાં આદું અને મરચીની આટલી આપણે પેસ્ટ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું, બરાબર મિક્સ કરી લઈશું અને આને આપણે ગેસની ફ્લેમ પર ઉકળવા માટે મૂકી દઈશું. ને બીજી બાજુ આપણે તેલ પણ ગરમ થવા મૂકી દઈશું, કારણ કે આપણું બેટર એકદમ તૈયાર છે. તો આ રીતે બંને સાથે થઈ જાય એ રીતે આપણે થોડું ઇઝી પડે. તો તેલ પણ ગરમ થઈ જશે અને પાણી પણ ઉકળી જશે. તો જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે અને પાણી પણ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે પાછું આ બેટરને હાથમાં લઈ લઈશું અને પાછું એકદમ સરસ ઇવનલી ફેટી લઈશું. એકદમ ફેટવાનું છે કે એકદમ થોડો કલર પણ ચેન્જ થઈ જાય ને એકદમ પ્લફી બની જાય ત્યાં સુધી આપણે આને ફેટી લેવાનું છે. મતલબ 5 થી 7 મિનિટ આને એકદમ એક જ ડાયરેક્શન અંદર ફેટતા રહેવાનું છે, કારણ કે આના આપણે પકોડી બનાવીશું. તો પકોડી ફૂલીને સીધી તેલની અંદર ઉપર આવે એટલું પ્લફી તો બેટર હોવું જ જોઈએ. તો આ રીતે આને મિક્સ કરી દઈશું. જુઓ, એકદમ આ રીતનું આ બેટર બનાવવાનું છે. હવે તૈયાર છે આપણું પરફેક્ટ એવું આ બેટર. તો પકોડી બનાવવા માટે આપણું બેટર એકદમ તૈયાર છે અને તેલની અંદર એકદમ નાની નાની આની વળી મૂકી દઈશું. બેટર થોડું ઢીલું હોય છે એટલે ઉપરથી આ રીતે થોડા તાર બને છે અને એકદમ રાઉન્ડમાં વળી બની નથી શકતી. જો થિકનેસમાં રાખશો બેટર તો એકદમ રાઉન્ડમાં તો થશે, પણ અંદરથી જે વળીનું જે ટેક્સચર આવવું જોઈએ એ નહીં આવે. એટલે બેટર તો આટલું ઢીલું જ રાખવાનું છે. અને છે ને થોડા એવા તેલમાં જ તળવાનું છે. બહુ વધારે પડતું તેલ બિલકુલ બગાડવાનું નથી. થોડા એવા તેલની અંદર આ વળી એકદમ જ સરસ તળાઈ જાય છે. અને આમાં બેકિંગ પાવડર આપણે એડ કર્યો છે ને, એટલે પરફેક્ટ એવી અંદરથી એટલું સરસ ટેક્સચર આવે છે આ વળીનું કે તમે આમ પણ ખાઓ ને તો પણ મજા આવે. પણ કઢીની અંદર તો એકદમ ઇવનલી મેચ થઈ જાય છે. એકદમ સરસ સુપર ટેસ્ટી એવી આ કઢી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, આજે ઘણું વિચાર્યું કે તમારી સાથે લાઈવ થાવ, હું તમને આ ગુડ ન્યૂઝ આપું કે આપણી ચેનલ તમારા બધાના સપોર્ટથી આજે મોનિટાઈઝ થઈ છે. આપણી ચેનલને 1 વર્ષ થયું છે અને જ્યારે મોનિટાઇઝેશન માટે મેં યુટ્યુબ પર મોકલી ત્યારે ઘણો સમય લાગે છે. કદાચ 30થી 45 દિવસનો સમય લાગે છે મોનિટાઇઝેશન ઓન થતાં, પણ આપણી ચેનલને યુટ્યુબે 2 જ દિવસની અંદર મોનિટાઈઝ કરેલી છે. તો તમારા બધાનો ઘણો સહભાગી રહ્યા છો, મને ઘણો સપોર્ટ કર્યો છે ને આગળ પણ કરતા રહો. અને આપણી ચેનલ છે આ, મારી નહીં આપણી છે, તો આપણી ચેનલને આપણે આગળ વધારીશું. તો બધા જ વડા આ રીતે તૈયાર કરી લીધા છે. ને વડા જ્યારે તેલમાંથી નીકળે ને ત્યારબાદ તુરંત જ આ પાણીની અંદર આપણે
એડ કરી દેવાના છે ને પછી પાણીનું જે સ્ટીમ આપી છે આપણે એ ફ્લેમ બંધ કરી દેવાની છે ને આ વડાને આની અંદર આમ જ 5 થી 7 મિનિટ માટે ડુબાડીને રાખવાના છે. એકદમ ફૂલીને મોટી મોટી આ વડી થઈ જશે. ત્યાર પછી આપણે કઢી માટે બેટર બનાવી લઈશું. તો અહીંયા લીધેલું છે આપણે દહીં, એકદમ પંજાબી મોળું દહીં છે આ 1 કપ. તો દહીંની અંદર આપણે થોડો એવો બેસન એડ કરી દઈશું અને એકદમ સરસ આપણે મિક્સર જારની અંદર જ બેટર બનાવી દઈશું. તો આટલો એવો બેસન એડ કર્યો છે અને થોડું એવું પાણી તો આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આને એકદમ સરસ છે ઇવનલી આપણે મેશ કરી લઈશું. જો આ રીતનું આ બેટર બની ગયું છે. તો કઢી માટેનું બેટર તૈયાર છે. અને હવે આપણે થોડું એવું તેલ મૂકી દઈશું. જીરું છે, થોડા ખડા મસાલા અને કઢી પત્તા, 1 મરચું સૂકું એડ કર્યું છે અને આદુ ને મરચીની પેસ્ટ બધું બરાબર સાતળી લઈશું. ઉપરથી એડ કરી દઈશું થોડી એવી હિંગ અને હળદર. હળદર અહીંયા ખાસ એડ કરવાની છે કારણ કે આ કઢી છે ને પીળા કલરની અંદર ખૂબ જ સરસ લાગે છે. હવે આ રીતે આ બધા મસાલા સતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈશું જે બેટર બનાવ્યું એ બેટર કઢીનું જે આની અંદર આપણે એડ કરી દઈશું. અને હવે આમાં જેટલું જોઈએ એટલું પાછું આપણે પાણી એડ કરતા જઈશું. તો અહીંયા આપણે મિક્સર જારની અંદર જે બેટર બનાવ્યું હતું એ બેટરની અંદર થોડું પાણી મિક્સ કરી દીધું છે ને એ પાછું આની અંદર રેડી દીધું છે ને ઉપરથી પાછું પણ થોડું બીજું પાણી એડ કર્યું છે ને હજુ પણ થોડું એવું જરૂર લાગે તો આપણે જે વડાની અંદર પાણી છે એ પણ પાણી આની અંદર આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે થોડું નમક ને મને થોડી આદુ મરચી ઓછી લાગે છે તો એ પણ મેં એડ કરી છે. એકદમ સરસ એવી ટેસ્ટફુલ કઢી બનાવવાની છે તો થોડી આપણે આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી દઈશું ને હવે આ વડા. તો આ વડા જે છે એને આપણે આ રીતે પાણી ઉપર કોઈ ઢાંકણ ઢાંકીને પાણી એમાં વડામાંથી કાઢીને કઢીની અંદર એડ કરી દઈશું અને કઢીને બરાબર આપણે ઉકાળી લઈશું. કઢી અહીંયા ખૂબ જ ઉકાળવાની છે કારણ કે એકદમ સરસ એવી પાકેલી કઢી હશે તો ખાવામાં પણ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, કઢી પકોડા રેસીપી ઘણી બધી આપણે જોઈ છે અને ઘણી બધી આપણે ખાધેલી પણ ટેસ્ટ પણ કરેલી છે. પણ એકવાર ઇવનલી સિમ્પલ સોબર ડેલિકોસ આ રીતે આટલા જ મસાલાથી આવી રીતે કઢી બનાવી જોજો. એકદમ પરફેક્ટ એવો ટેસ્ટ મળે છે. એકદમ સરસ, સુપર. તો તમે પણ આ રીતે ન બનાવી હોય તો જરૂરથી બનાવજો. અને આને એકદમ સરસ આપણે ઉકાળી લેવાની છે. સરસ એકદમ ઉકળે પછી જ આપણે જે વડી બનાવી છે મતલબ જે પકોડી બનાવી છે એ આની અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે આને ઇવનલી ઉકાળી લેવાની છે અને આ ટાઈમ પર છે ને થોડી એવી આવતી જતી આપણે ખાંડ એડ કરી દઈશું. અને હવે જે બાજુમાં તપેલીમાં જે આપણે આ પકોડી છે એ પકોડી આપણે કાઢી લઈશું. પાણીમાંથી બહાર કાઢી અને પકોડી આ કઢીની અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે પણ એડ કરી શકો અથવા તો આ રીતે કોઈ એમ જ તપેલીની અંદરથી એડ કરી શકો. પકોડી બિલકુલ ભાંગતી નથી. એ જ પકોડી બનાવવાનું મેન જે બેટર છે એ મહત્ત્વનું છે. નહીંતર જો બેટરમાં તમે થોડી પણ મિસ્ટેક રાખી તો પકોડી તમારી ભાંગી જશે. તો જરૂરથી મેં જે રીતે બનાવી છે એ રીતે પૂરો વિડીયો ફોલો કરી અને બનાવજો જો બનાવી હોય તો. હવે આ રીતે આપણે આને સાઈડ પર રહેવા દઈશું અને આનો તડકો લગાવી દઈશું. તો તડકા માટે અહીંયા આપણે 1 ચમચો તેલ ગરમ મૂકી દઈશું અને માત્ર જીરું, કઢી પત્તા, થોડી એવી રાઈ, જીરું, કઢી પત્તા અને ફટાફટ એડ કરવાનું છે કાશ્મીરી રેડ ચીલી પાવડર 1 થી 1.25 ચમચી. ફટાફટ એડ કરી અને આ તડકો લગાવવાનો છે. આ ટાઈમ પર ગેસ ફ્લેમ બિલકુલ બંધ કરી દેવાની જ્યારે તમે મરચું એડ કરો. તો હવે આ રીતે આપણે કાશ્મીરી મરચું એડ કર્યું છે ને લગાવી દઈશું આપણે કઢી પર એકદમ રંગીલો રંગીલો તડકો. તો રંગીલા ગુજરાતની, ભાતીગર ગુજરાતની અને એવી ટ્રેડિશનલ ડીશ જો હોય પારંપરિક તો એ છે આ કઢી. કઢી રેસીપી ગુજરાતની એકદમ ડેલિકોસ ડીશ છે. હર ઘરમાં કઢી બને છે. તો તમે પણ આ રીતે બનાવજો. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ફટાફટ આ રેસીપીને શેર કરી દો અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો કારણ કે તમારા સપોર્ટથી આપણી ચેનલ આજે મોનેટાઈઝ થઈ છે અને આગળ પણ તમારા જ બધાના સપોર્ટ રહે ને તમારા જ બધાના સપોર્ટથી આપણી ચેનલ આપણે આગળ ગ્રો કરીશું. અને ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.